અને હવે તેને ખરેખર ટાબર મને મળ્યો બાપુ. પછી મને હમણાં દિલીપભાઈ વાત કરતા હતા, કેટલી ઉંમર છે બેટા? 18 વર્ષની ઉંમર છે. ઠેકાણું પકડ્યું છે, થડ પકડ્યું છે, થડ નહીં પણ હું તો એમ કહું છું મૂળ પકડ્યું છે, પણ પકડીને રાખજો. કારણ કે આપણી જે દેહાણ જગ્યા એવું છે એને જાળવવી. આ બધા પ્રાલબ્ધ થઈ જાય, પણ આવી જગ્યા એવું ક્યાંય પ્રાલબ્ધ નથી થતી. એ વાત 100% સાચી છે. આ દુનિયાના દેખાવોમાં ક્યાંય આવવું નહીં. હા, તમે કલાકાર બનો એટલે તમારે બધાની વચારે જવાનું હોય, 100% સાચી વાત છે. પણ જાળવીને જીવવું અને અંદર કોઈ દિવસ અહમ ન લાવવો. અને આવા મહાપુરુષોની કૃપા હશે તો મને ભરોસો છે કે તું ઠેકાણે આવ્યો છો તો એક દિવસ મહાન એક વટવૃક્ષ તું બનીશ. અને આવા સંતોની કૃપા થઈ જાય. સીતારામ બાપુ જેવા બાવલિયાના બાપુ થોડુંક તમારા તપમાંથી નહીં એને આશીર્વાદ આપજો. ધુપેડામાં જરાક બાપાને પ્રાર્થના કરજો કે આ ટાબર આગળ વધે. શું નામ છે બેટા તારું? તો હવે આપની સમક્ષ આવે છે પાર્થ શુકલ. ભૂદેવનો દીકરો છે, બ્રાહ્મણનો દીકરો છે. અને શિવરાત્રિમાં જેને 5 દિવસ માટે અખંડ સેવા આપી છે, જોરદાર તાલીઓથી વધાવશો પાર્થ શુકલ. સદગુરુ ને ચરણે નમો. સદગુરુ ને ચરણે નમો. હન માંગુ પ્રેમ પ્રસાદ. દયા કરી ગુરુ મોહે દીજીએ. હરિરસ અમૃત સ્વાદ. સદગુરુ અમ પર નિવાજિયા. હન દિયા સે અમર બોલ. શીતળ છાયા શબ્દો તણી. હન જ્યાં હંસ કરે કિલોલ. લોહંગ મુझ પર રિવાજિયા. કે લોહંગ મુझ પર નિવાજિયા. હન દિયા છે જ્ઞાન બોલ. શીતળ છાયા વડલા કેરી. હન જ્યાં મોર કરે ગિલો. બાપુ આજ લોહંગ બાપુના ચરણમાં પ્રથમવાર મારી વાણીને પવિત્ર કરવા આવ્યો છું. બાપુ આમ તો મારો વિષય સાહિત્યનો છે, પણ આપને એક બે
ભજન પણ હારવાર લઉં છું। तो नमु आदि अनादि तू ही सो भवानी, तू ही जोग माया, तू ही बागबानी। तो नमु आदि अनादि तू ही सो भवानी, तू ही जोग माया, तू ही बागबानी। न जागे न सोवे न उठे न बैठे उपति उगंती सितंती किलोले। आज पूज्य कंचन मानी पुण्यतिथि निमित्ते एक पेला मानी एक स्तुति रजू करी અને ત્યાર પછી આગળ ભજન અને સભાકરાનો દોરે ગાબો। કે હજી મારી આયુ જાગે છે રે, હજી મારી આયુ જાગે છે રે, એવા ભણકાર વાગે છે। હજી મારી આયુ જાગે છે રે, એવા ભણકાર વાગે છે। ડગો ડગ આય આગે છે, તારી કૃપાથી પંથડા કાપ્યા રે। આયે કાંઈક પર જાય, આયે કાંઈક પર જાય। હજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરો ઉરમાં ધરજે। હજી એક હાકલો કરજે રે, ભરો ઉરમાં ધરજે। પાછી ઇતિહાસ નો સરજે, માનજે મોગલ વેણ રે આપ્યા રે। આયે કાંઈક પર જાય, આયે કાંઈક પર જાય। આવશે આજે રે, ઉભો હજી આવશે આજે રે, સાલે સાત દરિયા ગાજે। સાતે સાત દરિયા વાજે રે, આજ હાડે ઉભો હજી આવશે આજે રે, હાથે હાથ દરિયા ગાજે। રૂડાવો હાલિયા વાજે, આજ હાડે મેં હીરા તારે।
આયે કાંઈક પરતાય બા આયે કાંઈક પરતાય બા આયે કાંઈક પરતાય બા. બાબુ હું છબાકરાની શરૂઆત કરું પણ એમાં મારું પ્રિય એવા એક છબાકરાથી હું શરૂઆત કરું છું કે આજે ભારતની માલિપા સનાતનનો ભગવો જે આભે લહેરાય છે, ઘણા સંત સુરાઓએ એને અખંડ જાળવી રાખ્યો છે, પણ જે સમગ્ર ભારત વર્ષમાં જ્યારે અકબરનું શાસન હતું અને સમગ્ર ભારત જ્યારે ધર્મ પરિવર્તન કરવાનું હતું ત્યારે એની રક્ષણ માટે જેણે આહુતિઓ આપી દીધું છે અને જેણે જીવનભર યુદ્ધ કર્યા છે કે અકબરની 2.5 લાખની ફોજ અને સામે હિન્દુઓ શાલિગ્રામ મહારાણો પ્રતાપ એક 2500ની ફોજ લઈ અને નીકળી ગયા હતા. એવા મહારાણાના પ્રતાપને એક છપાકરાથી હું શરૂઆત કરું છું કે અકબર ઘોર અંધાર અને એમાં ઊંઘાણા હિન્દુ અવર, પણ જાગે જગતો ધાર મારો બહરે રાણ પ્રતાપ છે. અને યુદ્ધનું વર્ણન કરતા કવિ શું લખે છે કે લઈડા હલ્દી મેદાન માથે યબુ નોની ફોજ સામે વરવાને આયલા સાહી મોગલોની ફોજ માથે એકલો કાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માયના રાજપૂત ફોજ તોય લઈડા નરબંગા મહાદેવ નામ ધરી મહાદેવ નામ ધરી મહાદેવ નામ ધરી હર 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 મહાદેવ. મેદાન માથે યબુ નોની ફોજ સામે વરવાને આયલા સાહી મોગલોની ફોજ માથે એકલો કાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માયના રાજપૂત ફોજ તોય લઈડા નરબંગા મહાદેવ નામ ધરી મહાદેવ નામ ધરી સંગમાં ઘેરિયા રાણા સંગ તારે ઝાલા રાણા માથે ધરી તાર ખેતી રાખીયા નિશાન ધરી દલવારું રાણા વારી કરી માન હાવે થિયા મુગલોની માથે ઝાલા માન ખેડા લીધા દિલ્લુ રાણા હલ્દી સંગ્રામ કાજે કારે વાર જોતા બાણ દાણ મેઘના મંડાણ મચિયા છે હાહાકાર હાવજોની પડી ત્રાળ લડવાને લાગ્યા હુરા 22,000 લડવાને લાગ્યા હુરા 22,000. લીધા બિલુ રાણા હલ્દી સંગ્રામ કાજે ઘરે વાર છૂટા બાણ જાણે મેઘના મંડાણ મચિયા છે હાહાકાર હાવજોની પડી લડવાને લાગ્યા હુરા 22,000 લડવાને લાગ્યા હુરા 22,000. કુંવર અંજનીનો કોપિયો અને એને રોયડું રાવણનું રાજ એમ અમરેલી માથે આજ ધાનાણી રામો ધક્યો કે અંગ્રેજને આવડ્યું નહીં અને એને વાળાને ન કરી વાત, બાકી જર્મન જેવી જાત ઈ તો રેવા દેત નહીં રામો. ઈ વીર રામ વાળાનું વર્ણન કરતા ગીગા બરોટ લખે છે આને તોડિયા પાંજરા વાળા હાકડ હતી ભાગ છોટી ભાગ બોલી ગામડ આમાં દિયા હાગ ભાગ દાતો છોટા દેહ જબુ જાળા બજુટા પેનાક જાણે કટા આસમાન કેતા જમી વાળા તાક જાળા વાળા દેગ વાળા ભલે ગાળા વેરી દેગ ભાડ વાળા રગુ તાળા પૂર ખોજાણા ઉઠાણે વાહ વાદળાના નોર પડે પડે દાડી બંદુકારી ભાગા રણ તૂર ઠેકાણા જનકી કળી ખણકી ભાકરા કડી ગણકી જરદ ખાખે ઉઠીયા તો દાર ગણકી સિંધવા રાખ ખણકી ઉઠીયા લોકો ગણકી મામલે હુરા કરે માર માર હનુમત ધોમ વાને લંક દાહ જેમ આયલા વેરી મુંડી વાળા કાળા થોડિયા વિશેક થોડા દીએ ગામડામાં લૂટુ વાને પડે દાળા મારી દમ રોડી વાળા કર્યા એક અને થોડિયા મંદિરા વાળા હાકડે દિવાગ થોડી ભાગ બોલી ગામડામાં દિયા હાક ભાગ દોને દુટા દિયા જબુ જાળા બધુડા મેનાક જાણે કટા આસમાન કેતા ફૂટા જમી દાગ ગાળા ફાળા દેખ વાળા ભલે ગાળા વેરી દેખ ફાડ વાળા રંગ ગાળા રંગ દાળા પૂર ઓજાણા ઉઠાણે વાહે વાદળાના નોર ફળે ફળે દાડી બંદુકારી વાગા રણ તૂર ઠેકાણા ખણકી ગળી ખણકી કાકરા ખડી ઝણકી જરદ ખાકે ઉઠીયા ધોધાર ગણકી સિંધવા રાગ ઝણકી ઉઠીયા રોગ ઝણકી મામલે હુરા કરે માર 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 હનુમત દોમ માને લંકા દાહ જેમ હાયલા વેરી હુંદ વાળા કાળા થોડી આવી છે થોડા દીએ ગામડામાં લૂટ વાને પડે ધાળા મારી દમ રોડી વાળા કર્યા એક
જુનાગઢ ને ગીરની અંદર જાવ એટલે ઈ ભગવાન નરસિંહનો અવતાર એવો હાવ જ આમ સામો આવતો હોય વડવાયુમાંથી અને એનું વર્ણન કરતા અમારા કવિ શું લખે છે પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મત કાળ ઝાડ ઝાડાળો હાલ્યો દેતા ડુંગરા ઢળક જોને હાલિયા મુદગરા સુંદ પાદિયા બુથુરી માથે લાગી આકે તારા કેતા કરે ના બનાવ પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મત કાળ ઝાડ ઝાડાળો હાલ્યો દેતા ડુંગરા ઢળક જોને હાલિયા મુદગરા સુંદ પાદિયા બુથુરી માથે લાગી આકે તારા કેતા કરે ના બનાવ દ્રોહરી લગાડો વધી પ્રદુવાળો તો બકાળો ઝાડે નસા મોટ તારે કરતો હું કાન સાંધે ફાળ વિકરાળ કાળ હું જાણે કાળ દુઃખ નહીં એક ધાબે સાંધિયો શિકાર ઘરાણો રોજ ન ભરે ભૂલ દિન ભરે પાછો લાંગડે હોય ને કદી ખાઈ ને અકાદ ખેતર પેતરો માંડી કરે ને શિકારો ઈ તો અટંકો ફેફરા પાડી કહેડી અવાજ ની માલિકા જ્યારે ઈ રાજસ્થાન મેવાડનું અને મહારાણા પ્રતાપનું યુદ્ધ હાલતું હતું અને જ્યારે રાજસ્થાનની અંદર જોહારની જ્યારે વાત હાલતી હતી અને ત્યારે ઈ લડવા જતા ઈ વીરને એની અર્ધાંગના કહે છે કે કા તો મરજો અને કા મારજો મદ પીઠ પીયું મદે જો લગાર નકર મારી સૈયર મેણા મારશે આ તો કાયર નરની ત્યારે શું લાગે છે કે બાબુ ભક્તિ કરવી અને યુદ્ધના મેદાને ચડવું એ રાકાનું કામ નહીં એની માટે વીરોનું કામ છે સુરવીરની ભૂમિ છે ભજન કરવું એ કઈ નાની એવી વાત નથી એટલે અમારા કવિ લખે છે કે વ્રોણા પાવાનું ગુણ ગાવાનું ખવરાવીને ખાવાનું વ્રોણા પાવાનું ગુણ ગાવાનું ખવરાવીને ખાવાનું વ્રોણા પાવાનું ગુણ ગાવાનું ગવરાવીને ખાવાનું ઘોડે ચડવાનું મૂછે તાનું ગવરાવીને ગાવાનું વ્રજ સુરવીરતાનું પ્રભુ કૃપાનું વીર થવાનું મહારથી વિધવા વરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી ન્યા ના મર્દોનું કામ નથી હલો બાપુ એની હુકમણ હોય એને મૂંઝવણ હોય પણ બેટા ગમે એ બેઠું હોય આપણી કલા આપણી રીતે જ રજૂ કરવાની મારો દીકરો ગમે એ બેઠું એમાં જે તારી અંદરનો ભય છે ને એને પેલા મારી દે સંસરણે ગયા પછી ભયને માનવું આનો આ છંદ પિંગળસિંહ બાપુ નરલાલ લખે છે
ઓમકાર जय धरि तलवारम कमर कटारम धनकर धारम रंगारम बंधुक बहारम मारा मारम हाहाकारम होकारम नरकांहारम करण पुकारम भोग उदारम नाम देवित वावरवानु रणतलवानु नामर्दोनु का जय धरि तलवारम कमर कटारम धनुकर धारम ढंकारम बंधुक बहारम मारा मारम हाहाकारम होकारम नरकांहारम करण पुकारम मुख उधारम नाम નથી વિતવાવરવાનું રણ તરવાનું નામરદોનું કામ નથી ન્યા નામરદોનું કામ નથી બાબુ એક છેલ્લી વડવાળા દેવની મારી લખેલી સ્તુતિ એક રજૂ કરી અને પછી મારી વાણી મીરા બાબુ કે ગુજરાતે ગોંડલ રૂડું ગામ ન્યા છે પૂજ સંત મહાન લોલંગ બાબુ એનું નામ જાણ ગુજરાતે ગોંડલ રૂડું ગામ જ્યાં છે પૂજ સંત મહાન લોલંગ બાપુ એનું નામ બેટા ખાલી હું તને બાપુ કારણ કે અમુક વસ્તુની સમજણ આપી એ પણ મહત્વની વસ્તુ છે ગુજરાતે ગોંડલ રૂડું ગામ ન્યા જેવો સંત મહાન લોલંગ બાપુ એનું નામ જ્યાં જેવો પણ આવે ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ હે ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ બજાણી હોડપતિની બળ ગોંડલી વહે નીર ખડખડ આકાશે ધજા ફરકાવી ફરગા પિયા સતુ વતન નામ ભજો વડવાળા ને હર રો ભજો વડવાળા ને હર રો ભજો વડવાળા ને હર રો હે ભજો વડવાળા ને હર રો ભજો વડવાળા ને હર રો ભજો વડવાળા ને હર રો ધોબિયા વડલા કેરા બીજ રાખી રતી એ મીઠી રીત બતાવી જ્ઞાન તણી શરીર ધોબિયા વડલા કેરા બીજ રાખી રતી એ મીઠી રીત બતાવી જ્ઞાન તણી શરીર ઉતાર્યા બાપ તણાઈ ભળો વડવાળા ને હરદો ભજો વડવાળા ને હરદો ભજો વડવાળા ને હરદો હે ભજો
બની જાય ત્યારે પડતી કૃપ આવે ત્યારે સુખ ને ભરપૂર આવે દુખડા કેરાપુર બની જાય ત્યારે પડતી ક્રૂર આપે ત્યારે સુખ ભરપૂર મટાડી હર સુખો ને રોજ ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ હે ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ ભવે ભાવના બાપ કોટે વડે ખંડો સંતાપ સમરોલો હંકે રાજા મટી જાય ભવે ભાવના બાપ કોઠે વડે ઠંડો સંતાપ મટી જાય આનંદ કેરી મોજ ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ હે ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ ચિતમાં પ્રગટારૂડા દીપ જાણે સામે દીપ ચિતમાં પ્રગટારૂડા દીપ જાણે બાપુ સામે સમીપ આવતા હરખે ગુબાસી તમારી કસા ગુબાવું ભલો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ અને બાપુ એક છેલ્લી કડી હે લોહંગ બાબુ નો માથે હાથ હીરારામ બાપુ છે નિસ્વાર્થ ગુણ લાગાતો સુકલ પાર કરી નમણું નમાવી છે ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ હે ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ ભજો વડવાળા ને હર રોજ બોલો લોહંગ બાપુની જય સદગુરુ દેવની બાબુ એક નાની એક વાત અહીંયા જાહેર કરી દઉં કે ટૂંક સમયમાં મારી લખેલી એક બુક પ્રસ્તુત કરું છું દુહાવલી નામની વધાવી લેજો બસ બોલો સદગુરુ દેવની જય લોહંગ બાબાની જય